જે આપણે ખેતરમાં આવી ગયા છે, જો આવી ખેતી જોઈ છે તમે? આ શું છે ખબર છે કોઈને? કમેન્ટમાં બતાવજો. આ પહેલો વિડીયો છે, આપણે બધા કમેન્ટમાં બતાવજો આ શું છે. આ જોયું છે કોઈને? જોઈ લો, આનું ફૂલ કેવું હોય, એની સિંગ કેવી હોય બતાવું. આવી સિંગો હોય. કોઈને જોઈ હોય તો કમેન્ટમાં બતાવો. આપણા ખેતરમાં આવી જો, આપણા ખેતરમાં કેવી આવ્યું, કોઈને ખબર હોય તો કમેન્ટ કરો. જોઈ લો કેટલું બધું આવ્યું. આ ખાલી શિયાળામાં જ થાય.